નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હિરેન ભાડજા સાર્થક વિદ્યા મંદિર તરફથી આપણે આજે લેક્ચર નંબર 12 ની અંદર હવે આપણે થિયરી શરૂ કરશું. અત્યાર સુધી આપણે અરીસા અને લેન્સ વિશે માહિતી લીધી, એટલે કે અરીસા અને લેન્સની અંદર પરાવર્તન કે વક્રીભવનની ઘટનાઓ જોઈ. હવે આપણે એક નવો પોર્શન ચાલુ કરશું કે જેની અંદર આપણે પ્રિઝમ વિશે માહિતી લેશું. પ્રિઝમ એટલે શું, પ્રિઝમના પ્રકાર અને પ્રિઝમ દ્વારા થતું વક્રીભવન, વિભાજન, આ બધી ઘટનાઓ આપણે ભણવાની છે. એટલે કે પ્રિઝમમાં જો કોઈ એક રંગી પ્રકાશ આપાત કરવામાં આવે, પ્રિઝમની કોઈ એક સપાટી ઉપર જો કોઈ એક રંગી પ્રકાશ આપાત કરવામાં આવે તો આ પ્રકાશની અંદર કેવી ઘટનાઓ વક્રીભવન થાય એ દરમિયાન કેવી ઘટનાઓ જોવા મળે છે એની માહિતી આપણે લેવાની છે. પહેલા તો પ્રિઝમ એટલે શું? પ્રિઝમ એટલે શું તો કે પ્રિઝમ છે એ અલગ અલગ પ્રકારના હોઈ શકે છે. કે પ્રિઝમ એટલે શું તો કે પ્રિઝમ એક એવા પ્રકારનું દ્રવ્ય છે, એક એવા પ્રકારનું દ્રવ્ય છે કે જે ત્રિપ્રાશ્વીય બાજુઓ ધરાવે છે. એટલે કે તેની પાસે ત્રણ બાજુઓ હોઈ શકે છે, ત્રણ સપાટીઓ અલગ અલગ હોઈ શકે છે. પ્રિઝમના પ્રકારની વાત કરીએ તો આવા ત્રિપાર્શ્વીય પ્રિઝમની અંદર આપણે વક્રીભવન જોવાનું છે. તો ત્રિપાર્શ્વીય પ્રિઝમ એટલે શું, એના પ્રકાર કેવા કેવા પ્રકારના હોઈ શકે તો કે એક તો કાટકોણ ત્રિકોણ આકારનો પણ ત્રિપાર્શ્વીય પ્રિઝમ હોઈ શકે, એટલે કે કાટકોણ ત્રિકોણ હોઈ શકે છે. એક અહીંયા આપણે દર્શાવેલો છે એ તો કે સમબાજુ ત્રિકોણ આકારનો, એટલે કે તેની ત્રણે ત્રણ સપાટીઓ જે આધાર સપાટીઓ ત્રિપાર્શ્વીય સપાટીઓ છે એ સપાટીઓ એક સમાન હોય, એટલે કે એના ખૂણાઓ સમાન હોય, એટલે કે સમબાજુ ત્રિકોણ આકારના પણ હોઈ શકે. અમુક એવા પ્રિઝમ જે આગળ આપણે જોઈ ગયા છે એવી ઘટનાઓની ઉપયોગની અંદર આપણે પ્રિઝમનો ઉપયોગ કરીએ છીએ કે જેની વસ્તુના પ્રતિબિંબમાં પરિમાણમાં ફેરફાર ન થાય, એટલે કે 90 અંશના ખૂણે વસ્તુને વાળવી હોય, એટલે કે એના પ્રતિબિંબને વાળવું હોય, કે પછી 180 અંશના ખૂણેના પ્રતિબિંબમાં એટલે કે એના કદમાં કે પરિમાણમાં ફેરફાર કર્યા વગર જો એને આપણે વાળવું હોય તો આવા પ્રકારના પ્રિઝમ જે કાટકોણ ત્રિકોણ આકારના પ્રિઝમ છે એવા પ્રિઝમનો આપણે ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે વાત કરશું પ્રિઝમ દ્વારા થતા વક્રીભવન. પ્રિઝમમાં કઈ રીતે વક્રીભવન થાય છે એ, અને એ ઘટના પર આધારિત એ ઘટના દ્વારા આપણે પ્રિઝમમાં વિચલન કોણનું સમીકરણ તારવવાનું છે. આ પ્રશ્ન બે ભાગમાં છે. પહેલો ભાગ આપણે કહેશું કે પ્રિઝમ દ્વારા થતું વક્રીભવન અને આ વક્રીભવનના આધારે પ્રિઝમના વિચલન કોણનું સમીકરણ તારવવું છે. વિચલન કોણ એટલે શું એ પેલા ખાસ સમજવું જરૂરી છે. તો વિચલન કોણ એટલે શું એ સમજવા માટે આપણે આ આકૃતિને સમજવી ખૂબ જ જરૂરી છે. અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે એક ત્રિપાર્શ્વીય પ્રિઝમ આપણે લીધેલ છે. આ ત્રિપાર્શ્વીય પ્રિઝમની અંદર આ એની આધાર સપાટી કહેવાય, એટલે કે જે સપાટી ઉપર એને મૂકેલો છે એ સપાટી એ પ્રિઝમની સપાટીને એની આધાર સપાટી તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો આધાર સરફેસ. રેડી? હવે અહીંયા આપણે જુઓ કોઈ એક પ્રકાશના કિરણને એક રંગી પ્રકાશનું કિરણ લીધેલ છે જેથી આ પ્રકાશના કિરણનું વિભાજન થાય નહીં, કારણ કે અહીંયા આપણે વિભાજનની ઘટના સમજવાની નથી. તો અહીંયા આપણે ધારી લઈએ છીએ કે ધારો કે આપેલ સપાટી ઉપર એક ત્રિપાર્શ્વીય પ્રિઝમના એક સપાટી AB પર એક રંગી પ્રકાશનું કિરણ આપણે આપાત કર્યું છે. આ એક રંગી પ્રકાશનું કિરણ કયું બિંદુએ આપાત થાય છે, પછી તો કે એ આધાર બિંદુએ દોરેલ લંબ, આપાત બિંદુએ દોરેલ લંબ આપણે અહીં દોરી લઈએ તો એ શું કરશે તો કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય એટલે લંબ તરફ વળશે, એટલે કે વક્રીભવન પામે છે. હવે આ વક્રીભવન પામેલું કિરણ એ સપાટી AC પર આપાત થાય છે. AC પર આપાત થાય, R બિંદુએ આપાત થશે અને આપાત બિંદુએ દોરેલા લંબથી દૂર જશે.
અને એ સાથે બનાવેલો ખૂણો અહીં આપણે ઈ વડે દર્શાવેલ છે, જેને નિર્ગમન કોણ તરીકે ઓળખાય છે. નિર્ગમન કોણ, જેને ઇંગ્લિશમાં ઇમર્જન્ટ એંગલ તરીકે ઓળખીએ છીએ, એટલા માટે આપણે ઈ વડે દર્શાવેલ છે. તો અહીંયા આપણે પહેલા તો કઈ વ્યાખ્યા જોવાની છે, તો કે વિચલન કોણ એટલે શું, તો જે આપણે આકૃતિ ઉપરથી જ વ્યાખ્યા તારવી લીધી. જોજો હવે જો અહીંયા PQ જે આપાત કિરણ છે એને આમ લંબાવતા જાવ. જો આપણે એવું ધારી લઈએ કે પ્રિઝમ અહીંયા છે નહીં, તો એને આપણે આમ લંબાવીએ, તો લંબાવતા આગળ જો P Q R ડેશ અને S ડેશ માર્ગે આગળ વધશે. R ડેશ અને S ડેશ માર્ગે આગળ વધશે. પણ જો પ્રિઝમ અહીંયા રાખવામાં આવે, જો પ્રિઝમ હોય તો એ આ માર્ગે આગળ વધે છે, P Q R S, એટલે કે P Q R ડેશ S ડેશ અને P Q R S, એટલે કે અહીંયા R S અને R ડેશ S ડેશ વચ્ચે જે વિચલન થાય છે, જે વિચલન થાય છે તેને આપેલ પ્રિઝમનું વિચલન કહે છે અને એ ખૂણાને વિચલન કોણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે વિચલન થયું છે એને આપણે વિચલન કહેશું અને એ વિચલન કોણને જેટલો ખૂણો બને છે એને શું કહેશું? ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રિઝમ દ્વારા થતા વક્રીકોણ માટે વિચલન કોણનું સમીકરણ આપણે જોવાનું છે. વિચલન કોણ એટલે શું આપણે આકૃતિ દ્વારા સમજાય. ચાલો હવે આકૃતિ ઉપર તેનું વર્ણન કરતા આપણે વિચલન કોણનું સમીકરણ તારવશું. ચાલો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રિઝમની સપાટી AB પાસે આપાત કોણ I, સપાટી AB પાસે આપાત કોણ I અને વક્રીભૂત કોણ R1 છે, જે અહીંયા આપણે દર્શાવેલ છે. બીજી સપાટી વાત કરીએ તો બીજી સપાટી AC પાસે આપાત કોણ R2, જે લંબ સાથે બનાવેલો ખૂણો છે આપાત કોણ R2 અને નિર્ગમન કોણ E દર્શાવેલ છે. હવે વિચલન કોણ એટલે શું એની વ્યાખ્યા જોઈએ તો કે નિર્ગમન કિરણ RS, નિર્ગમન કિરણ RS અને આપાત કિરણ PQ ની દિશા, આપાત કિરણ PQ ની દિશા જેને આપણે R ડેશ S ડેશ વડે આગળ દર્શાવેલ છે. નિર્ગમન કિરણ RS અને આપાત કિરણ PQ ની દિશા વચ્ચેના ખૂણાને, PQ ની દિશા વચ્ચેના ખૂણાને વિચલન કોણ ડેલ કહે છે. વિચલન કોણ એટલે શું તો કે નિર્ગમન કિરણ RS, નિર્ગમન કિરણ RS અને આપાત કિરણ PQ ની દિશા વચ્ચેના ખૂણાને, PQ ની દિશા વચ્ચેના ખૂણાને વિચલન કોણ ડેલ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો હવે આ ડેલ નું સમીકરણ આપણે વિચલન કોણ સમીકરણ તારવવું છે. તો જોવો જોઈએ, એક અહીંયા આપણે ચતુષ્કોણ દેખાય છે AQNR. તો આકૃતિ પરથી AQNR ની અંદર બે ખૂણાઓ કાટખૂણા છે. કયા કયા ખૂણાઓ તો કે જો લંબ બનાવેલો હોય તો આ ખૂણો શું હોય? કાટકોણ હોય. બીજો અહીંયા પણ લંબ બનાવેલો હોય તો ખૂણો R, કેપિટલ R પણ કાટખૂણો હોય. તો આકૃતિ પરથી ચતુષ્કોણ AQNR માટે ખૂણો Q અને ખૂણો R કાટકોણ હોવાથી, હવે આ કાટકોણનો તો આપણે એનો સરવાળો 180, તો બાકીના બે ખૂણાઓ નો સરવાળો પણ કેટલો થવો જોઈએ? 180 થવો જોઈએ. એટલે એનો મીનિંગ કેવો થયો? ખૂણો A અને ખૂણો QNR બરાબર 180 થવો જોઈએ, બંનેના સરવાળો. એટલે કે ખૂણો A પ્લસ ખૂણો QNR, ખૂણો QNR બરાબર 180. ચાલો હવે એક ત્રિકોણ જોઈએ આપણે અહીંયા. ત્રિકોણ QNR, જો આ ત્રિકોણ રેડી, ખૂણો QNR. તો એ ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો પણ કેટલો થાય? 180. એક તો અહીંયા વક્રીભૂત કોણ R1, એક આપાત કોણ R2 અને એક આ ત્રીજો ખૂણો QNR, ત્રણેયનો સરવાળો 180 થાય. એટલે કે R1 પ્લસ R2 પ્લસ R1 પ્લસ R2 પ્લસ ખૂણો QNR બરાબર 180. હવે બંને 180 ખૂણાઓ ધરાવે છે, 180 અંશના ખૂણા ધરાવતા હોવાથી બંનેને સરખાવી શકાય. બંનેને સરખાવશું તો શું થશે? સામ સામે 180 તો ઉડી જ ગયા છે. QNR નીકળી જાય તો શું થશે? R1 પ્લસ R2 બરાબર ખૂણો A. તો સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવીએ તો શું મળશે? R1 પ્લસ R2 બરાબર ખૂણો A, જેને ખાલી A વડે પણ દર્શાવાય. હવે અહીંયા A છે એ શું છે?
પ્રિઝમ કોણ, જે પ્રિઝમ એંગલ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે આપણે એના બે વિચલન કોણ વિશે માહિતી લઈએ. બીજા બે વિચલન કોણ જે અલગ અલગ સપાટીએ અલગ અલગ વિચલન દર્શાવે છે. તો ચાલો આકૃતિ પરથી સપાટી AB પાસે કયો બિંદુએ વિચલન કોણ, કયો બિંદુએ વિચલન કોણ જો આટલો છે del 1 જેટલો, ખરેખર જાવું જોઈએ આમ જાય છે આમ. તો કયો બિંદુ પાસે વિચલન કોણ શોધવું છે તો જોવો જોઈએ આ આપાત કોણ I અને આ આખો ખૂણો જે બે ખૂણામાં વિભાજિત છે R1 del 1 એ બરાબર થશે અભિકોણની જોડ પ્રમાણે. તો શું થશે આપાત કોણ I બરાબર આ del 1 ખૂણો આ del 1 R1 એટલે કે પ્રથમ વિચલન કોણ del 1 એને આપણે કરતા બનાવીએ તો શું થશે del 1 બરાબર I R1. હવે બીજી સપાટી પાસે પણ થોડું વિચલન થાય છે. સપાટી AC પાસે R બિંદુએ વિચલન કોણ, તો R બિંદુએ વિચલન કોણ કેટલું થાય છે તો કે જો આ del 2 જેટલું. કેટલું થાય છે del 2, પણ કુલ E ઇમર્જન્ટ એંગલ એટલે કે નિર્ગમન કોણ E બરાબર del 2 R2, del 2 R2. તો ઇમર્જન્ટ એંગલ E બરાબર del 2 R2. તો del 2 ને આપણે કરતા બનાવીએ શું થશે વિચલન કોણ del 2 E R2. હવે આકૃતિ પરથી કુલ વિચલન કોણ કેટલું છે તો કે del જેટલું. તો del 1 del 2 બરાબર del. તો હવે આકૃતિ પરથી કુલ વિચલન કોણ del બરાબર del 1 del 2. હવે જો આગળ આપણે del 1 અને del 2 ની બંને કિંમતો મેળવી લીધેલ છે. તો del 1 એટલે I R1, del 2 એટલે E R2. ચાલો આમાં થોડુંક મેથેમેટિકલ સ્ટેપમાં આપણે આગળ પાછા કરીએ તો I E માઈનસ આમાંથી કોમન કાઢીએ તો R1 R2. હવે જો સમીકરણ 3 શું કહે છે R1 R2 બરાબર 1. તો R1 R2 ની જગ્યાએ શું લખી શકાય a લખી શકાય. તો આ જે સમીકરણ આપણને મળે છે તો del બરાબર I E a એટલે કે આ સમીકરણને જે તે પ્રિઝમનું વિચલન કોણનું સમીકરણ કહે છે. જે વિચલન કોણનું સમીકરણ. તો આ પ્રશ્ન આ રીતે પણ પૂછાય કે આપેલ પ્રિઝમ કે જે તે પ્રિઝમ માટે વિચલન કોણ, આપાત કોણ, નિર્ગમન કોણ અને પ્રિઝમ કોણ વચ્ચેના સંબંધનું સમીકરણ તારવો. તો કયું સમીકરણ હશે del બરાબર I E a. એકદમ સરળ છે, માત્ર આકૃતિ ઉપરથીનું વર્ણન જ કરવાનું છે. તો આ સમીકરણ જે પ્રિઝમ દ્વારા થતા વક્રીભવનના વિચલન કોણનું સમીકરણ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિચલન કોણના સમીકરણ પરથી આપેલ પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક એટલે કે પ્રિઝમ જેમાંથી બનેલો છે એ દ્રવ્યનો વક્રીભવનાંક કેટલો છે એટલે કે વક્રીભવનાંક શોધવા માટેનું સમીકરણ અને લઘુત્તમ વિચલન કોણનું સમીકરણ આપણે તારવવાનું છે. એટલે કે પ્રિઝમના વક્રીભવનાંક પરથી એટલે કે પ્રિઝમના વિચલન કોણના સમીકરણ પરથી વક્રીભવનાંક અને એના લઘુત્તમ વિચલન કોણનું સમીકરણ તારવવાનું છે. હવે લઘુત્તમ વિચલન કોણનું સમીકરણ અને વક્રીભવનાંકના સમીકરણ તારવા પહેલા આપણે એના અલગ અલગ આપાત કોણ માટે મળતા વિચલન કોણનો ગ્રાફ સમજવો ખૂબ જ જરૂરી છે. એટલે કે અલગ અલગ આપાત કોણ માટે વિચલન કોણ કેવી રીતે બદલે છે એ વિચલન કોણના ફેરફાર અનુસાર મળતો એનો ગ્રાફ સમજવો ખૂબ જ જરૂરી છે. ચાલો તો અહીંયા આપણે પેલા આલેખને સમજી લઈએ. અહીંયા જો y એક્સિસ ઉપર વિચલન કોણ આપણને આપેલો છે અને x એક્સિસ ઉપર આપાત કોણ આપ્યો છે. તો શરૂઆતમાં આપાત કોણ ઓછો હોય ત્યારે વિચલન કોણ જો મહત્તમ મળે છે. જેમ જેમ આપાત કોણ વધતો જાય છે એમ વિચલન કોણમાં ઘટાડો થાય છે. હવે એક એવો આપાત કોણ આવશે કે જ્યાં આપાત કોણ અને નિર્ગમન કોણની
કિંમત એટલે કે આપાત કોણ અને નિર્ગમન કોણ બંને સમાન થાય. આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન થાય એટલે કે I બરાબર E થશે. એક ખૂણા પછીના તમામે તમામ ખૂણા માટે આપાત કોણના એક ખૂણા પછીના બીજા તમામ ખૂણાઓ. હવે જો આપાત કોણ વધારવામાં આવશે તો પાછું વિચલન કોણમાં ઘટાડો થશે નહીં. હવે વિચલન કોણ ત્યાંથી વધે છે. તો આપાત કોણના એવા ખૂણા માટે નિર્ગમન કોણ આપાત કોણ જેટલો થાય એક ખૂણાને લઘુત્તમ વિચલન કોણ કહે છે. તો આ લઘુત્તમ વિચલન કોણ આપણે શોધવાનો છે. હવે જુઓ આ રેખ ઉપરથી આપણે એ વસ્તુ પણ સમજવાની છે કે બે અલગ અલગ કિંમતો આપાત કોણની અને નિર્ગમન કોણની બે અલગ અલગ કિંમતો માટે વિચલન કોણ સમાન જ મળે છે. વિચલન કોણ સમાન જ મળે છે. ઉદાહરણ તરીકે અહીંયા જુઓ જોઈએ એક આપાત કોણ અહીંયા છે ત્યારે વિચલન કોણ ડેલ જેટલો છે એવું ધારી લઈએ અને બીજા એવા જ આપાત કોણના વેલ્યુ માટે જેને આપણે E' વડે દર્શાવી દઈએ ચાલો તો એ નિર્ગમન કોણની વેલ્યુ છે એ વખતે આપાત કોણ કંઈક અલગ હશે એટલે કે બીજા આપાત કોણ માટે પણ વિચલન કોણ કેવો રહે છે સમાન જ રહે છે. આ બંને વિચલન કોણની વેલ્યુ બે અલગ અલગ આપાત કોણ અને નિર્ગમન કોણ માટે સમાન રહે છે જે આપણે આ આલેખ દ્વારા સમજી શકીએ છીએ. તો હવે આ આલેખ પરથી આપણે લઘુત્તમ વિચલન કોણ એટલે કે DM શોધવાનો છે તથા આપેલ પ્રિઝમનો વક્રી ભગ્નાંક શોધવો છે. તો ચાલો જોઈએ આલેખ જે રીતે આપણે સમજીએ છીએ એ જ આલેખનું નિરૂપણ અહીંયા કરવાનું છે. ચાલો આલેખ પરથી જોઈ શકાય છે કે I બરાબર E એટલે કે આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન હોય ત્યારે એ સિવાયના મૂલ્યો માટે એટલે કે અહીંયાથી આ બાજુ અને અહીંયાથી આ બાજુ એ સિવાયના મૂલ્યો માટે એક જ વિચલન કોણ ડેલ માટે જોવો જોઈએ કોઈ પણ બે બિંદુઓ લઈ શકાય છે એટલે કે એક જ વિચલન કોણ ડેલ માટે ખાસ સમજો એક જ વિચલન કોણ ડેલ માટે બે એટલે કે I અને E ના બે મૂલ્યો મળે છે. જ્યારે ઉદાહરણ તરીકે એક નાનું એવું ઉદાહરણ લઉં કે જ્યારે આપાત કોણ 30 અંશનો ખૂણો હશે ત્યારે ડેલ ઉદાહરણ તરીકે 50 અંશ છે. વિચલન કોણ 50 અંશ મળે છે. હવે બીજો એવો ખૂણો પણ આપાત કોણનો અહીંયા મળશે કે ઉદાહરણ તરીકે 75 આપણે ખાલી માત્ર ઉદાહરણ લઈએ છીએ 75 અંશના આપાત કોણે પણ આપણે શું મળે છે અહીંયા વિચલન કોણ 50 અંશ જ મળે છે. એવી જ રીતે જો સામે આ 30 હશે તો નિર્ગમન કોણ કંઈક અલગ હશે એટલે કે ધારો કે I બરાબર 30 જેટલા આપાત કોણ વિચલન કોણ 45 અંશનો છે. એવી જ રીતે I બરાબર 75 અંશના ખૂણે વિચલન કોણ કંઈક બીજો હશે જે આપણે વિચલન કોણના સમીકરણ પરથી તારવી શકીએ. તો એવા માટે કે આલેખ પરથી જોઈ શકાય કે I બરાબર E સિવાયના બાકીના બધા જ મૂલ્યો માટે એક જ વિચલન કોણના મૂલ્ય માટે બે અલગ અલગ આપાત કોણ અને નિર્ગમન કોણ મળે છે. હવે આ હકીકત એવું દર્શાવે છે કે પ્રિઝમ છે એ પ્રિઝમની આ સપાટીને આપાત કોણ કહીએ તો આ બાજુ આપણે શું મળે નિર્ગમન કોણ મળે. એટલે કે આ જે પ્રિઝમ છે એ પ્રિઝમમાં આ બાજુ આપાત કિરણ અને આ બાજુ મળતું નિર્ગમન કિરણ જોઈના દિશાઓના માર્ગને બદલાવી નાખવામાં આવે તો પણ એમાં કોઈ ફેરફાર થતો નથી. વિચલન કોણ કેવો રહે છે સમાન રહે છે. તો આ ઘટના આપાત કિરણ મેં હમણાં કીધું એ પ્રમાણે આપાત કિરણ અને નિર્ગમન કિરણ આપાત કોણ અને નિર્ગમન કોણ માટે આ ઘટના આપાત કિરણ અને નિર્ગમન કિરણનો માર્ગ ઉલટાવવામાં આવે તો પણ વિચલન કોણ સમાન રહે છે. હું આ બાજુથી આપાત કિરણ કરતો તો એની જગ્યાએ આ બાજુથી એ જ માર્ગે રાખો માત્ર ને માત્ર દિશા બદલાવી છે તો પણ વિચલન કોણમાં ફેરફાર થતો નથી. એ આ આલેખ દર્શાવે છે. હવે આપણે વાત કરીએ કે આલેખ પરથી આપાત કોણ I
અને નિર્ગમન કોણ E સમાન મળે છે ત્યારે એટલે કે I બરાબર E હોય ત્યારે મળતા લઘુત્તમ આ જે વિચલન કોણ છે એને શું કીધું છે આપણે લઘુત્તમ વિચલન કોણ એટલે શું તો કે આપેલ પ્રિઝમ માટે આપાત કોણ I અને નિર્ગમન કોણ E સમાન મળે છે એ દરમિયાન મળતા વિચલન કોણને લઘુત્તમ વિચલન કોણ dm કહે છે ક્યારેક dm પણ લખેલું હોય છે તો ચાલો વિચલન કોણનું સમીકરણ આપણે આગળ તારવી લીધું છે વિચલન કોણ del બરાબર I plus E minus a જો આ સમીકરણની અંદર જો હમણાં આપણે વાત કરી કે I બરાબર E હોય તો del બરાબર del m લેવું પડે જેને dm વડે પણ દર્શાવીએ છીએ તો dm એ લઘુત્તમ વિચલન કોણ છે એ સમયે I બરાબર શું હોય E હોય I બરાબર E હશે એટલે કે આપાત કોણ અને ઇમર્જન્ટ એંગલ નિર્ગમન કોણ સમાન હોય તો આ બંને પણ સમાન થાય એટલે કે r1 બરાબર r2 બરાબર r થાય જો r1 બરાબર r2 બરાબર r હોય તો આગળ સમીકરણ યાદ કરવું પડે r1 r2 બરાબર a હતું એના પરથી r1 r2 ની જગ્યાએ r મૂકો તો r r બરાબર 2r તો 2r બરાબર a થશે તો અહીંયા આપણે વક્રીભૂત કોણ મળે r બરાબર a/2 r બરાબર a/2 અને સમીકરણ નંબર 1 આપી દઈએ હવે એ જ સમીકરણ ઉપરથી જો વિચલન કોણનું સમીકરણ del બરાબર I plus E minus a E ની જગ્યાએ I લખાય તો કે આ લખાય તો E ની જગ્યાએ I લખો શું થાય લઘુત્તમ વિચલન કોણ del ની જગ્યાએ dm લખો dm બરાબર I plus I minus a કારણ કે E ની જગ્યાએ I લખી શકાય છે ક્યારે જ્યારે આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન હોય ત્યારે તો I plus I બરાબર 2I minus a આપાત કોણ જોઈએ છે તો એને આપણે જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ તો dm plus a તો 2I બરાબર dm plus a તો I બરાબર શું થશે dm plus a/2 એટલે કે લઘુત્તમ વિચલન કોણ અને પ્રિઝમ કોણનો સરવાળો ભાગ્યા 2 હવે આપણે જોઈએ તો પ્રિઝમના વક્રી ભવનાંક માટે આ બિંદુએ કે આ બિંદુએ કોઈ પણ બિંદુ માટે કારણ કે બંને પાસે આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન છે કોઈ પણ સપાટીના કોઈ પણ બંને બાજુથી કોઈ પણ બિંદુએ આપણે શું લેશું તો કે સ્નેલના નિયમનો ઉપયોગ કરીએ તો સ્નેલનો નિયમ શું કહે છે n1 sin I બરાબર n2 sin r તો અહીંયા આપણે એવું જ લેશું તો કે જો પ્રિઝમનો વક્રી ભવનાંક n2 ધારી લઈએ અને એ હવામાં મૂકેલ હોય ત્યારે તો કે હવાની સાપેક્ષેનો વક્રી ભવનાંક લેતા હોય તો એ બિંદુ માટે જોવો જોઈએ ધારો કે આ n1 છે આ I1 જેટલો ખૂણો બનાવે છે એવા સમયે આપણે શું લખી શકીએ તો કે n1 sin I બરાબર n2 sin r ચાલો તો આ n1 ને નીચે લઈ જાઓ sin r ને નીચે લઈ જાઓ શું થાય n2 ના છેદમાં n1 બરાબર sin I ના છેદમાં sin r અને શું કહેવાય હવાની સાપેક્ષે આપેલ પ્રિઝમનો વક્રી ભવનાંક અથવા તો જે તે માધ્યમનો વક્રી ભવનાંક હવાની સાપેક્ષે જે તે માધ્યમનો એટલે કે પ્રિઝમનો વક્રી ભવનાંક તો ચાલો એને આપણે આવી રીતે દર્શાવી શકીએ ટૂંકમાં n21 માધ્યમ 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો વક્રી ભવનાંક ચાલો I બરાબર આપણે મેળવ્યો છે I બરાબર હમણાં જ મેળવ્યો dm plus a/2 અને r બરાબર પણ મેળવેલ છે a/2 બંનેની કિંમતો મૂકી દે શું થશે n21 બરાબર sin dm plus a/2 છેદમાં sin a/2 આ સમીકરણને જે તે પ્રિઝમના વક્રી ભવનાંકનું સમીકરણ કહે છે હવે આ સમીકરણ ઉપરથી આપણે લઘુત્તમ વિચલન કોણ dm શોધવા છે તો આપણે એવું ધારી લઈએ કે આ જે પ્રિઝમ લીધેલ છે એ ખૂબ જ નાનો પ્રિઝમ કોણ ધરાવે છે એટલે કે પાતળા પ્રિઝમ માટે એટલે કે સમીકરણ 3 એ પ્રિઝમના વક્રી ભવનાંકનું સમીકરણ આપણે થયું એના પરથી ખૂબ જ નાના પ્રિઝમ કોણ એ માટે આપણે લખીએ છીએ ખૂબ જ નાના ખૂણા માટે sin θ is near equal to θ લખીએ છીએ ને tan θ is near equal to
થીટા. તો એવી જ રીતે અહીંયા પણ જોવો જોઈએ ખૂબ જ નાના ખૂણા માટે sin bm plus a/2 is near equal to dm plus a/2 અને sin a/2 is near equal to a/2. બંનેની કિંમતો અહીંયા મૂકી દો તો n21 માધ્યમ 1 ની સાપેક્ષે બેનો વક્રી ગુણાંક બરાબર dm plus a/2 છેદમાં a/2. તો આ બે ઉડી જશે તો વધ્યું શું dm plus a છેદમાં a. જોઈ છે શું લઘુત્તમ વિચલન કોણ એને સામે લઈ ગયા આ એને પણ આ બાજુ લઈ જાવ તો આ ગુણાકારમાં જાય આ બાદબાકીમાં જાય તો n21 a minus a એ કોમન કાઢી લીધું તો dm બરાબર n21 minus 1 છે into 1. તો આ જે સમીકરણ મળ્યું લઘુત્તમ વિચલન કોણ dm બરાબર માધ્યમ 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો વક્રી ગુણાંક minus 1 into a જ્યાં a એ ખૂબ જ પાતળા પ્રિઝમનો પ્રિઝમ કોણ છે. તો આ સમીકરણને પ્રિઝમના લઘુત્તમ વિચલન કોણનું સમીકરણ તથા આ સમીકરણને પ્રિઝમના વક્રી ભગ્નાંક શોધવા માટેનું સમીકરણ કહેવાય. તો હવે આ પ્રિઝમ માટેનો વિચલન કોણના સમીકરણો પરથી વક્રી ભગ્નાંક અને લઘુત્તમ વિચલન કોણનું સમીકરણ જોયું.